તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રત માટે નવી રીતે સાબુદાણા ખીચડી। તો સુરતની ફેમસ લારી પર મળે એવી ઓછા તેલમાં બનશે અને આ એકદમ નવી રીત આપણે બાફીને આ સાબુદાણા ખીચડી બનાવીશું। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો એના માટે એક બાઉલમાં 1.5 કપ સાબુદાણા લેશો। આ રેસિપીથી આપણે 4 લોકો માટે આ સાબુદાણા ખીચડી ભેળ કહેવાય પણ તો ભેળ બનાવી રહ્યા છીએ। તો આ રીતે 1.5 કપ સાબુદાણા લઈ એને સારી રીતે મેં એક પાણીથી ધોઈ લીધા છે। ધોઈ આ રીતે ફેલાવી દઈશું અને એમાં આપણે આ રીતે 1/4 કપ જેટલું પાણી આ રીતે ઉપરથી નાખી દઈશું। તો સાબુદાણા ડૂબે અને થોડું ઉપર પાણી રહે એટલું જ પાણી ઉમેરી અને આપણે એને 2 કલાક જેવું સાઈડમાં મૂકી દઈશું। તો અહીંયા તમે પાણી બિલકુલ વધારે નહીં ઉમેર્યું એટલે સાબુદાણા જ્યારે પલળશે તો આ રીતે એકદમ છૂટા છૂટા એક દાણો છૂટો રહે એ રીતે પલળી જશે। તો તમારી પાસે ટાઈમ હોય તો રાત્રે પણ તમે પલાળી દઈ શકો છો। તો સાબુદાણા પલળીને તૈયાર થઈ ગયા છે। આ રીતે પોળા વાસણમાં પલાળવા જરૂરી છે। હવે સાબુદાણામાં 2 થી 3 લીલા મરચાંના ટુકડા આ રીતે તમારે તીખાશ જોવે એ રીતે અને 1 કપ બાફેલા બટેટાના ટુકડા। તો 2 મીડિયમ બટેટાને બાફી આ રીતે ટુકડા કરી ઉમેરી દીધા અને હવે 1 થી 2 ટીસ્પૂન જેટલું તેલ કે ઘી પણ ઉમેરી શકો છો। બહુ સારો એવો ટેસ્ટ આવે અને શીંગ તેલ ઉમેરવાનું જો તેલ ઉમેરી રહ્યા હોય તો અને એકદમ સારી રીતે આ રીતે કોટ કરી દઈશું। તો આ રીતે તેલ તમે જો ઉમેરશો સાબુદાણામાં અને પછી બાફશો તો સાબુદાણા છે એકબીજા સાથે ચીપકશે નહીં। તો આ રીતે એકદમ સારી રીતે કોટ કરી દઈશું। તમને જો જરૂર લાગે તો થોડું વધારે પણ તેલ ઉમેરી શકો છો। હવે આપણે ઢોકળિયાની પ્લેટ લઈ લઈશું અને એમાં 1/2 ટીસ્પૂન જેટલું તેલ લઈ અને આ રીતે આપણે પ્લેટને એકદમ સારી રીતે ગ્રીસ કરી લઈશું। તો એના લીધે થઈને પ્લેટમાં સાબુદાણા ચીપકશે નહીં। તમે તપેલીમાં પણ બાફી શકો છો। અને હવે જે મિશ્રણ છે એ તમે એકસાથે બધું પણ ઉમેરી શકો છો પણ જો પહેલીવાર બનાવવાના હોય તો એકદમ પરફેક્ટ બને તો આ રીતે અડધું અડધું એમ કરી તમારે બાફવાનું। તમે ઉપર નીચે 2 પ્લેટ મૂકીને પણ બાફી શકો છો। તો આ રીતે હું અત્યારે તમને અડધું જ બતાવી રહી છું। ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે પાણી ગરમ થઈ જાય એટલે પ્લેટ જે આપણે રેડી કરી સાબુદાણા બટેટાવાળી એ આપણે મૂકીશું અને ઢાંકી અને મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ માટે આપણે એને બાફીશું। તો હું ફ્લેમ થોડીવાર મીડિયમ અને થોડીવાર હાઈ કરીશ। તો લગભગ 3 થી 4 મિનિટ જેવું થાય એટલે આ રીતે તમારે સાબુદાણાને એકવાર મિક્સ કરી દેવાના એટલે એકબીજા સાથે ચીપકશે નહીં અને એકદમ સારી રીતે સ્ટીમ થશે। પાછું ઢાંકી દેશું, પાછું એને 5-1 મિનિટ જેવું થવા દેશું। હવે 5 મિનિટ પછી પાછું આપણે એને આ રીતે એકવાર મિક્સ કરી દઈશું। તો હવે સાબુદાણા છે એ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને સ્ટીમ કરવાના છે। તો ગેસની ફ્લેમ કદાચ તમે હાઈ રાખો, મીડિયમ રાખો કે લો રાખો પણ સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાના। તો હવે તમે જોઈ શકો છો સાબુદાણા ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે થોડા। હજી હું એને થોડી વાર માટે ઢાંકીને થવા દઈશ। તો લગભગ ટોટલ હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે અને સાબુદાણા તમે જોઈ શકો છો ટ્રાન્સપરન્ટ જેવા થઈ ગયા છે, એકદમ સોફ્ટ અને એકદમ છૂટા છૂટા થઈ ગયા છે। તો ગેસની આંચ બંધ કરી દઈશું। સાબુદાણાને તમારે આ સ્ટીમરમાં જ રહેવા દેવાના છે જ્યાં સુધી તમારે સર્વ ન કરવા હોય ત્યાં સુધી। તો ગેસ તમારે સ્લો ફ્લેમ પર થોડીવાર માટે વધારે રાખવું હોય તો સ્ટાર્ટ પણ રાખી શકો છો। તો હવે અહીંયા મારે સર્વ કરવા છે એટલે મેં એને નીચે ઉતારી લીધું પ્લેટમાંથી। સાબુદાણા બધા આપણે એક બાઉલમાં લઈ લઈશું અને આ 2 પ્લેટ માટેનું છે અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ છૂટા છૂટા છે। હવે જ્યારે તમે સર્વ કરો ત્યારે એમાં 3 થી 4 ટેબલ સ્પૂન શેકેલી શીંગ કે ખારી શીંગનો પાવડર આ રીતે ઉમેરી દેવાનો। તો એનાથી એકદમ છૂટી છૂટી રહેશે। સાથે મીઠું તો 0.5 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર। અહીંયા તમે લાલ મરચું પાવડર ઉપવાસમાં ન ખાતા હોય તો મરીનો પાવડર વધારે ઉમેરવાનો। 1 થી 2 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ, 1/2 ટીસ્પૂન મરીનો પાવડર અને 1 મોટા લીંબુનો રસ અને જો લીંબુ નાના હોય તો 1.5 જેટલા લીંબુનો રસ। અહીંયા વધારે ટેસ્ટી બને એના માટે તમારે મરીનો પાવડર, મીઠું, લીંબુ અને ગળપણ સારું એવું બેલેન્સ કરી ઉમેરવાનું તો ખાવામાં બહુ સારું એવું લાગશે। ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને હવે થોડું આપણે જલ્દીથી મિક્સ કરીશું। હવે આ સાબુદાણા ખીચડી ગરમ ગરમ રહે તો જ ખાવામાં સારી લાગે તો એ તમારે ધ્યાન રાખવાનું। તો એકદમ સારી રીતે આ રીતે મસાલા બધા સાબુદાણાને કોટ થાય એ રીતે મેં મિક્સ કરી દીધું।
અને આ રીતે તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા સાબુદાણા થઈ ગયા. તો આ રીતે શિંગદાણાનો થોડો શેકેલો પાવડર ઉમેરશો તો કદાચ તમારા સાબુદાણા વધારે પણ બફાઈ ગયા હશે તો પણ છૂટા થઈ જશે. તો હવે મેં અહીંયા અડધો કપ જેટલો હલ્દીરામનો જે ફરાળી ચેવડો આવે 10 રૂપિયાનું જે પેક આવે એ મેં ઉમેરી દીધું અને સાથે એમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલા દાડમના દાણા ઉમેરીશું, મિક્સ કરી દઈશું. તરત જ આપણે સર્વિંગ બાઉલમાં ગરમ ગરમ હોય ત્યારે આ સાબુદાણા ખીચડીને ઉમેરીશું અને જ્યારે ચેવડો તમે ઉમેરો ફરાળી ત્યારે એકદમ ક્રિસ્પી રહે એટલે લાસ્ટમાં જ ઉમેરવાનું અને પછી તરત જ તમારે સર્વ કરવાનું. સાથે લીંબુનું સ્લાઇસ તમારે મૂકી દેવાનું અને ઉપરથી જે આ ઇન્દોરી સ્ટાઇલ સ્ટ્રીટ સ્ટાઇલ ખીચડી કહેવાય છે તો એમાં સાથે આ રીતે તળેલી વેફર હોય આપણી જે બટેટાની એ મસાલાવાળી થોડી હોય એ સર્વ કરીશું અને તળેલા મરચાં સાથે સર્વ થાય. આ દહીં સાથે પણ આ ખીચડી સર્વ થાય છે અને બહુ ટેસ્ટી એવી સિમ્પલ એવી. જો આ રીતે તમે ક્યારેય આવી બાફીને સાબુદાણાની ખીચડી ન બનાવી હોય તો રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે અને તમે આ વારંવાર બનાવશો. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.